નમસ્તે, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીમાં। તો ચાલો આજે આપણે બનાવીશું રવા અને બેસનના ઢોકળા, જે ખૂબ જ ઝડપીથી બની જાય છે અને એકદમ પોચા અને સોફ્ટ બને છે। જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો। તો એકદમ પોચા અને સોફ્ટ રવાના ઢોકળા બનાવવા માટેની તૈયારી શરૂ કરીશું। તો રવા અને બેસનના ઢોકળા બનાવવા માટે 1 વાટકી રવો લીધો છે અને 1 વાટકી બેસન લીધો છે। રવો અને બેસન બંનેનું માપ એક સરખું રાખીશું ઢોકળા બનાવવા માટે। 1 વાટકો છાશ લીધી છે। રવો અને બેસન પલળે તેટલી આપણે છાશ એડ કરીશું। તો રવાને અને બેસનને પહેલાં મિક્સ કરી દઈશું। તો હવે આપણે ઢોકળા બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈશું। પહેલાં થોડી એવી છાશ એડ કરી લઈશું। બેટરને સારી રીતે હલાવી લીધું છે। આટલું ઘટ રાખવાનું છે ઢોકળા બનાવવા માટે। તો હવે આપણે બેટરને અડધી કલાક માટે ઢાંકીને રાખી દઈશું। તો બેટરને પલાળ્યું આપણે, તેની અડધી કલાક થઈ ગઈ છે, જોઈ લઈએ। તો આ ઢોકળા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે। હવે આપણે ઢોકળામાં એડ કરવા માટેનો જે મસાલો છે તે જોઈ લઈશું સાથે સાથે। ઢોકળામાં જે મસાલો એડ કરવાનો છે તે અહીંયા મેં લીધો છે, જોઈ લઈએ આપણે। હળદર, ખાંડ, 1 ચમચી જેટલો ઈનો લીધો છે। ખાવાના સોડાની જગ્યાએ બેસન અને રવાના ઢોકળામાં મેં ઈનાનો ઉપયોગ કર્યો છે, તે લીધો છે। મીઠું સ્વાદ અનુસાર। વઘાર માટે રાઈ, આખું જીરું, હિંગ, તલ, મીઠા લીમડાના પાન અને કટિંગ કરેલા લીલા મરચાં લીધા છે। તો પહેલાં આપણે બેટરમાં જે એડ કરવાનો છે તે મસાલો લઈ લઈશું। હળદર એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। 1 ચમચી ઈનો લીધો છે તે એડ કરી દઈશું। અહીંયા મેં 1 પ્લેટ જેટલું જ બેટર તૈયાર કર્યું છે, એટલે બધો જ ઈનો હું એકસાથે એડ કરી દઈશ। સારું એવું હલાવી લેશું। બેટર તૈયાર થઈ ગયું છે। હવે તેને આપણે એક પ્લેટમાં એડ કરી દઈશું। પ્લેટમાં મેં પહેલેથી જ તેલ લગાવી દીધું હતું। હવે તેમાં આપણે બેટર એડ કરી દઈશું। પાણી ગરમ થઈ ગયું છે। ઢોકળાને હવે આપણે બાફવા મૂકી દઈશું। ઢોકળા બફાય ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈશું। વઘાર માટે 3 પાવડા જેટલું તેલ એડ કરી દઈશું। તેલ ગરમ થઈ ગયું છે, પહેલા આપણે રાઈ એડ કરી દઈશું। રાઈ ફૂટી ગઈ છે, આખું જીરું એડ કરી દઈશું। હિંગ એડ કરી દઈશું। ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। પહેલા તો તલ એડ કરી દઈશું। મીઠા લીમડાના પાન એડ કરી દઈશું। કટિંગ કરેલા લીલા મરચાં એડ કરી દઈશું। તો આ ઢોકળામાં એડ કરવા માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે। હવે આપણે ચેક કરી લઈશું ઢોકળા ચડી ગયા છે કે નહીં। તો આ તૈયાર છે। ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું।
5 થી 7 મિનિટ માટે આપણે ઠંડા થવા દેશું અને પછી કટિંગ કરીશું. ખૂબ જ સરસ ચડી ગયા છે. 5 મિનિટ માટે પ્લેટને આપણે થોડી ઠંડી થવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે. ખૂબ જ સરસ એવા ઢોકળા ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાને કટિંગ કરી લઈશું. ઢોકળાને અહીંયા કટિંગ કરી લીધા છે. હવે આપણે તેમાં વઘાર એડ કરી દઈશું. આ રીતે ચમચેથી વઘારને આપણે ચારે બાજુ ફેલાવી દઈશું. સાથે સાથે કટિંગ કરેલી કોથમીર પણ એડ કરી દઈશું. તો આ તૈયાર છે રવા અને બેસનના ઢોકળા. હવે આપણે તેને એક અલગ પ્લેટમાં સર્વ કરીશું. તો આ તૈયાર છે રવા અને બેસનના ઢોકળા. એકદમ સોફ્ટ બન્યા છે. જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો.